विद्यार्थी मित्रों नमस्कार। श्री एस एन विद्यालय द्वारा संचालित ई-लर्निंग प्रोग्राम में आप सब विद्यार्थी मित्रों का हार्दिक स्वागत करूं छु। धोरण 7 विषय गणित चैप्टर नंबर 11 परिमिति और क्षेत्रफल जे आपने स्वाध्याय चालू तो में स्वाध्याय 11.2 आपने शुरुआत करी અને એની અંદર આપણે જોઈ ગયેલા કે સ્વાધ્યાય 11.1 ના બે દાખલા જોયેલા, પહેલો પ્રશ્ન અને બીજો પ્રશ્ન। પહેલા પ્રશ્ન લગભગ 5 કે 6 દાખલા હતા, બીજા પ્રશ્નના 3-4 દાખલા હતા। મેં એક બી દાખલા મેં તમને હોમવર્કમાં આપેલા, એટલે મીન્સ કે પ્રેક્ટિસ કરવા માટે આપણે હવે શરૂઆત કરી છે આગળના પ્રશ્નની। તો સ્વાધ્યાય 11.2 નો પ્રશ્ન નંબર 3 જોઈએ, બરાબર। પ્રશ્ન નંબર 3 આપણને શું કહેવા માંગે છે, ચાલો તો પ્રશ્ન નંબર 3 ની અંદર प्रश्न कीधो जो कोष्टक करीने आपेलुं छे, अनुक्रम नंबर आधार ऊंचाई अने समांतर बाजु आधार बराबर आपने 20 सेमी, ऊंचाई अपनी पास नहीं, ऊंचाई बराबर आपने शोधवाना छे, અને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આપણને આપેલું છે 246 સેમી સ્ક્વેર। આવા તમને 4 દાખલા આપેલા છે, તો ચારેય દાખલાની અંદર એક એક માહિતી આપણી પાસે ખૂટે છે, બરાબર। તો પહેલા દાખલામાં જો કઈ માહિતી ખૂટે છે, તો આપણી પાસે પહેલા દાખલામાં ઊંચાઈ નથી છે। જો ઊંચાઈ વિશે સામે પ્રશ્નાર્થ ચિહ્ન છે, આપણે ઊંચાઈ શોધવાની છે, તો એના માટે આપણે ચલો શરૂઆત કરીએ કે કેવી રીતે ઊંચાઈ શોધવાની છે। તો જો તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને આપેલું છે, તો એટલે તો આપણને ખબર પડી જાય, પૂરતી માહિતી માટે આપણે બે માહિતી આપી છે, આધાર અને ઊંચાઈમાં ઊંચાઈમાં શોધવાની છે। તો સમાંતર બાજુ ચતુષ્કોણનું જ્યારે તમે સૂત્ર મૂકો, તેમાં બે વસ્તુનો સમાવેશ થાય છે, આધાર અને ઊંચાઈ, તેમાં બે માપ કોઈ પણ આપેલા હોવા જોઈએ। તો આપણને જો એની અંદર બે માપ તો આપેલા છે, એક તો આધાર આપેલો છે ને એક તો ક્ષેત્રફળ આપેલું છે, તો એના આધારે માપ શોધી શકીશું। તો ચાલો ટ્રાય કરીએ, લખી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, જેનું સૂત્ર તમને આવડે છે, જેને તમે એકને બી કહો છો, એટલે આને તમે કહો છો બી અને આને કહો છો એચ, તો આપણે બી અને એચ તરીકે લખી શકીએ, બરાબર। તો આપણે જે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણી પાસે છે કેટલા સેમી સ્ક્વેર છે, 246 સેમી સ્ક્વેર છે, એટલે લખું છું 246 બરાબર। આધાર આપણી પાસે કેટલી છે, તો કે આધાર આપણી પાસે છે 20 સેમી, તો અહીંયા લખું છું 20 અને ગુણ્યા ઊંચાઈ એટલે એચ આપણી પાસે નથી, શોધવાની છે। હવે જો 20 અને h એટલે કે ઊંચાઈ બંને ગુણાકાર થાય છે, બરાબર ને આ બાજુ લઈ આવો તો શું થઈ જાય, ભાગાકારમાં થઈ જાય, તેથી 246 ના છેદમાં તમે કરી નાખશો 20 બરાબર, લખી નાખી આપણે h। હવે 246 ભાગ્યા 20 કરવાના છે, જો સીધા તમને 20 એકમ ગણ્યું આવડે છે તો 20 સાથે તમે ભાગ ચલાવી શકો છો, તો આપણે ભાગાકાર કરી જોઈએ, 246 ભાગ્યા 20 કરીએ છીએ, 20 એકા 20 થાય 0, 4 5 0 4, છગડો નીચે ઉતારો તો આપણને મળે 20 2 40 મળે, ચલો 4 5 4 જે 0, 6 ને 6 એમના ભૂકે, આ હવે પાછળ એક પણ સંખ્યા નથી, હજી આગળ ભાગ ચાલે છે, પણ ક્યારે અહીંયા પોઈન્ટ મૂકીને જ્યારે તમે પેલો આંકડો પોઈન્ટ પછીનો દશાંશ મૂકો તો એક શૂન્ય તમારે ઉતારવું પડે, એટલે 20 તરી 60 થાય, અહીંયા આપણે મૂકી શકીએ 0 0, અથવા તમને આવી રીતે ન કરવું હોય તો તમારે શું કરવાનું, તો જો
બેના ભાગ ઉડાડીશું સીધો જવાબ આપણને મળી જશે ઊંચાઈ બરાબર 12.3 ભાગાકાર આવી રીતે તમારે નથી કરવો તો બેના ભાગ પાડી દઉં છું બરાબર એટલે અહીંયા થશે 123 ગુણ્યા 2 અને અહીંયા થશે 10 ગુણ્યા 2 બરાબર h હાય તો જો આ 2 2 બને ગયા 123 ના છેદમાં 10 છે તો સાદા અપૂર્ણાંકમાંથી દશાંશમાં ફેરો તો શું થઈ જાય તો કે તેથી ઊંચાઈ બરાબર મળે 12.3 સેમી જો આ એક પોઈન્ટ છે એક પોઈન્ટ જમણી બાજુથી ડાબી બાજુ કશો લઈ આ કશો 12.3 મળીએ બે નો સેમ ટુ સેમ જ જવાબ આપણને મળે અહીંયા આપણને કેટલો જવાબ મળ્યો 12.3 સેમી ચલો હવે આવા બીજા ત્રણ દાખલા છે આવડશે કોઈ પણ એકનો માં આપણે શું થાય છે ચલો હજી એક દાખલો કરાવો છે પહેલો દાખલો તો હજી એક બીજો દાખલો કરીએ આપણે ચલો બીજા દાખલાની રકમ જોવો તો મિત્રો જો બીજા દાખલાની રકમ કઈ આવી છે આપણી પાસે એમાં આપણને આધાર બરાબર શોધવા લખી દે છે જો આધાર બરાબર આપણી પાસે છે નહીં અને ઊંચાઈ બરાબર આપણને આપેલા છે ઊંચાઈ બરાબર આપણને આપેલા છે 15 સેમી જો છે 15 સેમી અને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણી પાસે છે કેટલું છે તો કે 154.5 સેમી સ્ક્વેર આટલું આપણને ક્ષેત્રફળ આપેલું છે તો હવે આપણે આના આધારે જવાબ જ્યારે મેળવવો છે ત્યારે શું કરશું તો આપણને સૂત્ર આવડે છે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થાય તો કે આધાર ગુણ્યા ઊંચાઈ તો લખીએ પહેલા તો કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર જવાબ સૂત્ર આપણને મળશે આધાર ગુણ્યા ઊંચાઈ ચલો આપણી પાસે ક્ષેત્રફળ છે તો કે હા ક્ષેત્રફળ છે કેટલું છે 154.5 તો એટલે લખી શકે 154.5 આધાર કેટલું છે આધાર આપણી પાસે છે ને એટલે b બરાબર આપણે શોધવાનું છે ગુણ્યા અને ઊંચાઈ આપણને આપેલી છે 15 જો છે 15 હવે આપણે શું કરશું તો કે હવે આપણને ખબર છે કે આપણે 154 ભાગ્યા 15 કરશું એટલે આપણને સીધો જવાબ મળી જાય હવે જો જ્યારે ભાગાકાર તમે કરશો ત્યારે પહેલા તો આપણે જે સ્ટેપ કરીએ છીએ તે 2 ને ગુણાકાર માં છે બરાબર ને આ બાજુ લાવો તો સેમા થઈ જશે ભાગાકાર માં આવી જાય તેથી 154.5 છેદમાં 15 બરાબર મળશે b એટલે કે આ હવે આપણે કંઈ જ કરવા નથી પોઈન્ટ જે છે ને પોઈન્ટ ને આપણે શું કરશું તો કે પોઈન્ટ જે આપણને આપેલો છે એને આપણે ઘડીક દૂર કરી લઈએ એટલે અહીંયા હું પોઈન્ટ કાઢી નાખું છું એટલે અહીંયા વિકાસે ભેગા પાસ કરે તો અહીંયા ગુણ્યા 10 થઈ જાય તો આ બે નો ગુણાકાર આવી રીતે થઈ ગયો 1545 ના છેદમાં 150 બરાબર b હવે દરેક ને આપણે ભાગ ઉડાડવાના છે જો ભાગ ઉડાડતા ન આવડે તો ડાયરેક્ટ તમે ભાગાકાર કરી શકો છો આપણે બે બંને રીતે ભાગ ચલાવી ચાલો 1545 ભાગ્ય 150 તો 150 એકા 150 થાય ચલો 4 માંથી 0 જાય તો 4 જ વધે 5 માંથી 5 જાય તો 0 1 માંથી 1 જાય તો 0 5 નો નીચે ઉતારો જો હવે ભાગ ચાલે છે નથી ચાલતો તો 0 મૂકી 0 નીચે ઉતારશું હવે જો આપણને શું કહે શૂન્ય તો આપણે મૂકે શૂન્ય ત્યારે આપણે મૂકો શૂન્ય મૂકી જ્યારે આપણે કોઈ પણ ગણતરી કરીએ છીએ બરાબર તો એના આધારે આપણને માહિતી તો મળી જાય ને બરાબર એના આધારે આપણે શું કરશું તો કે એક પોઈન્ટ મૂકી પછી રકમ સાથે ગણતરી કરીએ શૂન્ય ઉતારજો તો શૂન્ય મૂકી પડે આપણે મૂકવો પડશે એટલે શું 15 × 45 થાય એટલે 150 ગુણ્યા 3 કરો 450 શૂન્ય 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 10.3 મેળવો હવે જો તમારે એવી રીતે નથી કરવું તો તમે શું કરશો અહીંયા જે એમનેમ રાખું છું અહીંયા પોઈન્ટ એમનેમ રાખું છું
तो जो पहले आपने 15 से तो गुणाकार कर ले आप पॉइंट घड़ी का कोई गणता नहीं 15 से 15 एक का 15 થાય 15 15 જાય 0 4 નીચે ઉતારો ભાગ ચાલે છે નથી ચાલતો તો ઉપર 0 મૂકો બીજી રકમ નીચે ઉતારો એટલે 45 થાય હવે જો તો કે 15 તરી 45 થાય 0 0 મૂકી દો હવે જો 103 જવાબ મળ્યો પણ આપણને રકમ ની અંદર એક દશાંશ આપેલું છે એક દશાંશ છે બરાબર એટલે એક રકમ પહેલા પોઈન્ટ છે તો આપણે પોઈન્ટ મૂકવો પડશે તો એક રકમ પહેલા પોઈન્ટ મૂકો છો તો શું આપણને મળી જાય તો તેથી આપણને આવી રીતે જવાબ મળે હવે બંને ભાગાકારો પૂછી નાખો બરાબર તમને હવે માહિતી મળી ગઈ છે કે આપણે કેવી રીતે ભાગાકાર કરેલો છે ચલો અહીંયા આપણને b બરાબર કેટલો તો તેથી કરી લખી શકે કે b બરાબર 10.3 સેમી આવો જો બરાબર હવે જો તો એના પછીનો દાખલો ત્રીજો તો ત્રીજામાં આપણને એવું કંઈક જ આપેલું છે જો એમાં પણ તમારે ઊંચાઈ શોધવાની સોરી તમારે આધાર શોધવાનો છે એટલે આની જેમ અને બીજો જે એની પછીનો ડી ડાક ડી ડી જે દાખલો તમને આપેલો છે એની અંદર તમારે શું શોધવાનું છે તો એની અંદર તમારે શોધવાનું છે ઊંચાઈ બરાબર એટલે બંને દાખલા હવે તમને આવડશે પહેલો પહેલો અને બીજો દાખલો કરાવ્યો છે એમાં બીજો જે દાખલો છે એ ત્રીજો જેવો સેમ ટુ ત્રીજો દાખલો છે બીજા જેવો સેમ ટુ સેમ છે ચોથો દાખલો છે એટલે કે ડી જે છે એ આના જેવો છે બરાબર એટલે એ અને ડી સોરી સી અને ડી આ બંને દાખલાને તમારે જાતે પ્રયત્ન કરવાનો છે બરાબર ચલો હવે એના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ પ્રશ્ન નંબર 4 ચલો પ્રશ્ન નંબર 4 તરફ આપણે જોઈ લઈએ થોડું ચલો પ્રશ્ન નંબર 4 જોવાનો છે ત્યારે 4 મળી રકમ તો 4 માં સેમ ટુ સેમ પ્રશ્ન છે ખૂટતા મૂલ્યો શોધો તો જો એની અંદર પહેલો પ્રશ્ન પણ એવો છે કે જેમાં આપણને a બરાબર આપેલું છે એમાં ત્રણ પ્રશ્નો છે a b અને c પહેલો પ્રશ્ન આધાર ઊંચાઈ અને ત્રિકોણનું ક્ષેત્રફળ એવું છે પહેલા ત્રીજા દાખલામાં સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળની વાત કરી આપણે અને હવે આની અંદર એવું આવે છે ત્રિકોણનું ક્ષેત્રફળ અને કૂટતા મૂલ્ય તો ઓલા જેવો સેમ ટુ સેમ કોષ્ટક છે પણ એમાં આપણે લખી લઈએ આધાર બરાબર આપણને આપેલું છે કેટલા છે આધાર બરાબર આવ્યા છે 15 છે ઊંચાઈ બરાબર આપણને આપેલું છે પ્રશ્નાર્થ છે આપણે શોધવાનું છે અને ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર આપણને આપેલું છે 87 સેમી સ્ક્વેર ચાલો આના આધારે આપણે શું શોધવાનું છે તો કે આના આધારે આપણે શોધવાનું છે ત્રિકોણનું ક્ષેત્રફળ આપેલું છે એના આધારે આપણે ઊંચાઈ શોધવાની છે તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આપણને આવડે તો એની ઊંચાઈ શોધતા આપણને આવડે તો જો થિયરીમાં મેં પણ લખાવેલું છે તો આપણે આને લખી શકીએ આમાં કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ
એટલે અથવા તો p ગુણ્યા h પણ તમે કરી શકો આધાર ઊંચાઈ તમે લખેલું છે બરાબર તો ચલો ત્રિકોણ ક્ષેત્રફળ કેટલું છે તો કે 87 છે 1 ના છેદમાં બે m ના ગુણ્યા આધાર કેટલો છે આપણને તો કે 15 આપેલો છે ગુણ્યા ઊંચાઈ કેટલી છે તો ઊંચાઈ આપણે શોધવાની છે ચલો બે ભાગાકારમાં છે તો ગુણાકારમાં આ ગુણાકારમાં છે ભાગાકારમાં હોય છે તો આ લખી શકીએ આપણે કે 87 ગુણ્યા 2 ભાગાકારમાંથી ગુણાકારમાં તો ગુણાકારમાંથી ભાગાકારમાં આવી જાય તો 15 થઈ જાય બરાબર h થાય ચલો હવે પહેલા ભાગ નથી ઉડાડવા તો આપણે શું કરશું તો ડાયરેક્ટ આપણે મૂકી શકશું 87 ગુણ્યા 2 કરોડ 2 × 7 = 14 નો ચોકડો કેટલો 14 નો ચોકડો વધી 1 2 × 16 ને 17 એટલે જવાબ મળશે 194 મળે આપણને બરાબર એના ભાગ્યા 15 તો છે જ બરાબર ઊંચાઈ ચલો હવે 174 ભાગ્યા આપણે 15 કરવાના છે તો આ લખી શકે 174 ભાગ્યા 15 ચલો ભાગ ઉડાડો 15 એકા 15 7 માંથી 5 જાય તો 2 વધે 0 માં 5 1 ના 1 માં જાય તો 0 જવડો નીચે ઉતરો ભાગે ચાલે છે નથી ચાલતો તો શું કરવાનું આપણે ભાગ જો ચાલે છે તો હા તો કે 15 એકા 15 જો ચાલે છે ચાલે છે 24 માંથી 15 કાઢો તો 9 વધે ડાયરેક્ટ નીકળશે 24 માંથી 15 15 16 17 18 19 20 21 22 23 ને 24 વધ્યા બરાબર એટલે 9 વધ્યા ચલો હવે ભાગ નીકળતો અહીંયા પોઈન્ટ ઉકેલ આગળ કરે તો વધારી છે ત્યાં શૂન્ય ઉતારવો પડે એટલે 15 6 થાય 90 90 માં 90 થાય શૂન્ય મળે જવાબ મળ્યો 11.6 અહીંયા લખી શકું તેથી h બરાબર 11.6 સેમી જોત આવા દાખલા છે સાવ સેલા દાખલા છે આવડેવા દાખલા છે જો આવડે છે તમને બરાબર હવે આની જેવા કેટલા બીજા બે દાખલા છે કેટલા દાખલા છે બે દાખલા છે એ બંને દાખલા તમારે કરવાના છે બરાબર એ બંને દાખલા આગળના પ્રશ્નના બે દાખલા એ પણ અને અત્યારના પ્રશ્નના બે દાખલા તમને સમજાય હવે જો એમાં તમને આધારનો આપેલ મને ઊંચાઈ આપેલી હોય તો આમ જ સૂત્ર મૂકવાનું છે પણ એની જગ્યાએ શું મૂકવાનું છે આધાર જગ્યાએ બી મૂકી દેવાનો આધાર નો આધાર રાખવાનો છે જે કિંમત મૂકવાની ભાગાકાર ભાગાકારમાં હોય ગુણાકારનો ગુણાકાર હોય ભાગાકારમાં પછી ભાગ ઉડાડી દેવાનો બરાબર ચલો એ બંને આવડે છે હવેના પછીનો પ્રશ્ન નંબર આગળનો 5 જોઈએ બી અને સી આનો જે પ્રશ્ન છે તમારે કરવાનો છે બરાબર હવે જોઈએ પ્રશ્ન નંબર 5 પ્રશ્ન નંબર 5 આપણને એવું કહે છે જો રકમ સમજો સાન વ્યવસ્થિત પહેલા પાંચમાની રકમ કઈ આવી છે P Q R S P Q R S સમાંતર બાજુ समांतर बाजू चतुष्कोण छे क्यू माथी एसआर परनी एसआर परनी ऊंचाई QM છે QM છે અને Q માંથી PS પરની ઊંચાઈ QN છે જો SR બરાબર 12 સેમી જો SR બરાબર 12 સેમી અને QM બરાબર 7.6 સેમી હોય તો શોધો શું શોધવાનું કીધું છે આપણને
समांतर बाजू चतुष्कोण PQRS नो PQRS नो क्षेत्रफळ शोधो અને બીજો પ્રશ્ન આવો છે આપણી પાસે P કરીને કે જો PS બરાબર 8 સેમી હોય તો QN બરાબર શું હવે તો જો આપણે આ તો વિદ્યાર્થી મિત્રો આપેલું છે પણ આપણે પહેલા તો એ જોવું પડશે ને કે આમાંથી તમે આકૃતિ एक प्रकार ने आकृति तो मैं फेर हो सो पहले तो अपने समांतर बच्चे तो उसको नाम फेर हो समांतर बच्चे तो उसको पी क्यू आर एस और समांतर तो उसको दूरी ली चलो समांतर तो उसको नाम अपने आप हो सो पी क्यू आर और एस આપણે સમાંતરમાં ચતુષ્કોણ દોરી લીધો હવે એમ આપણે કીધું જો ચતુષ્કોણ આપે છે Q માંથી SR પરની ઊંચાઈ Q એમ છે એટલે SR પરની ઊંચાઈ કઈ થાય તો કે આ SR પરની ઊંચાઈ એટલે Q થી M આટલું થાય જો જો સમજો એના પરની ઊંચાઈ એટલે અહીંયા આપણે શું મળે M મળે બીજું કે Q માંથી PS પરની ઊંચાઈ એટલે આ Q માંથી PS पर ની ઊંચાઈ કઈ છે Q એ તો PS પર ની ઊંચાઈ આપણે મેળવી છે તો PS પર ની ઊંચાઈ આ થાય આપણે જોવો તો Q માંથી પસાર કરીએ છે અહીંયા Q અને અહીંયા મળશે આપણે N પર ની ઊંચાઈ આવી લીધે છે હવે એમ કીધું આપણે શું કીધું તો કે જો બે પ્રશ્ન છે આપણી પાસે કે SR બરાબર 12 એટલે કે SR એટલે કે અહીંથી લઈને અહીંથી આટલું કેટલું છે આપણી પાસે 12 સેમી છે કેટલું છે એટલે આધાર આપણને આપી દીધો SR બરાબર કેટલું આપ્યું આપણને તો કે SR બરાબર આપણને આપી દીધું કેટલું જોવો તો આધાર આપણને આપેલો છે 12 સેમી આપેલો છે છે 12 સેમી હવે આપણે લખોટ લખી શકાય કે આધાર બરાબર આધાર એટલે કે આધાર બરાબર આપણને આપ્યું છે 12 સેમી અને ઊંચાઈ બરાબર આપણે લેવાનું છે કેટલું તો કે આપણને જો કોઈ પણ એક QM ખાલી આપેલો છે તો QM આપણને કેટલો આપેલો છે SR બરાબર 12 કે QM આપેલો છે આપણને 7.6 આટલું આપણને આપેલું છે અને હવે આપણને એમ કીધું છે કે આના આધારે તમારે શું મેળવવાનું છે તો કે આના આધારે તમારે મેળવવાનું છે એનું ક્ષેત્રફળ પહેલા તો અને પછી QN QN આપણે શોધવું છે તો શું કરશો તો કે QN શોધવા માટે આપણને એક આપણને આખે આખું એક આપવું પડે શું આપવું પડે તો કે ક્ષેત્રફળ આપણને આપવું જોઈએ ક્ષેત્રફળ આપણને ત્યારે જ મળે કે જ્યારે PS આપેલો છે આપણી પાસે છે એના ઉપર આ શોધવું તો એની માટે પહેલા આપણે ક્ષેત્રફળ જરૂરી છે તો પહેલા ક્ષેત્રફળ મેળવવું પડે તો આપણને ઊંચાઈ આપેલી છે 7.6 સેમી છે 7.6 સેમી તો હવે આપણે શું મૂકશું તો કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર કે શું સૂત્ર થશે તો કે આધાર ગુણ્યા ઊંચાઈ આ સૂત્ર થાય આપણું તો ચલો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે આધાર કેટલો છે આપણી પાસે 12 ગુણ્યા 7.6 સેમી ઊંચાઈ છે આપણી પાસે બરાબર તો 12 ગુણ્યા 7.6 જ્યારે તમે કરો એટલે આપણને જવાબ શું મળે ગુણાકાર નો આવડે તો આપણે સાદો અને સિમ્પલ ગુણાકાર કરી નાખો 7.6 ગુણ્યા 12 ભલે પોઈન્ટ ને ભૂલી જાવ 12 6 72 નો પકડો બધી ભૂલી 7 12 7 કેટલા થશે તો 12 એકાનો ઘડિયો તમને અહીંયા આવડવો પડે જો 12 એકાનો ઘડિયો નો આવડે તો તમારે સમજી લેવાનું તમને એક પણ દાખલો આવડશે નહીં 12 7 ને થશે 84 બરાબર 85 86 87 88 89 90 91 થયા એટલે મળશે આપણને 91 અહીં એક પોઈન્ટ હતો તો અહીં એક પોઈન્ટ મૂકી દો એટલે જવાબ આપણને કેટલો મળ્યો તો કે 91.2 સેમી શું મળ્યું
समांतर बाजु चतुष्कोण नुं क्षेत्रफळ। हवे आपणे समांतर बाजु चतुष्कोण ना क्षेत्रफळ ना आधारे बीजा नी ऊंचाई शोधी शकीए। तो जो आपणे मां एक नो पायो एटले के आधार आपणे एक नो आपेलो छे PS बराबर आपणे आपेला छे 8 सेमी जो छे PS बराबर 8 सेमी छे तो आपणे लखो लखी शकाय तो के PS कयो छे तो के आधार बराबर आपणे आपेलो छे आधार એટલે કે PS बराबर आपेला छे 8 सेमी ऊंचाई बराबर आपणे शोधवानी छे અને એટલે કે ઊંચાઈ એટલે કે QN શોધવાના છે આપણે શું શોધવાનું છે QN અને ક્ષેત્રફળ આપણને કેટલું આપેલું છે તો કે 91.2 સેમી થાય 2 સેમી સ્ક્વેર એ સ્ક્વેર લખવાનો રહીનો છે ધ્યાન રાખજો। હવે આપણને આવડે તો કે સૂત્ર લખો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર એટલે કે V ગુણ્યા ઊંચાઈ એટલે કે h સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણી પાસે છે કેટલું છે તો કે 91.2 બરાબર b કેટલો છે આપણી પાસે આધાર છે તો કે 8 છે ગુણ્યા ઊંચાઈ આપણી પાસે નથી હવે 8 જે છે એને આ બાજુ લઈ આવો તો શું થઈ જાય ભાગાકારમાં તો કે 91.2 ના ભાગ્યા 8 બરાબર ઊંચાઈ તો કે તેથી ઊંચાઈ બરાબર હવે તમારે ભાગાકાર કરશો તો જ તમને ખબર પડશે નહીંતર ખબર પડશે નહીં બરાબર જ્યારે તમે ભાગાકાર કરશો એટલે જવાબ તમને કેટલો મળશે તો કે જવાબ તમને આપણે જોઈ લઈએ બરાબર 91.8 છે તો આપણે એમ કહું કે સોરી 91.2 છે એટલે પોઈન્ટ કાઢી સીધે 8 મૂકી દીધી છે બરાબર પોઈન્ટ છે એટલે જવાબ મેં મૂકી દીધો ચલો જોઈએ શું કહે છે 8 8 8 1 8 9 માટે જે 11 મૂકો પછી પાછા આવી જાય તો કે 8 1 8 11 માંથી 8 જાય તો 3 માંથી બગડો નીચે ઉતારો 8 4 32 થાય ચલો 114 મળે છે અહીં એક પોઈન્ટ હતો એક પોઈન્ટ મૂકી દો એટલે જવાબ આપણને મળશે 11.4 સેમી આ બચ્યો બરાબર જો તો ફરી પાછી એકવાર સમજાવી દઉં છું એટલે આપણને માહિતી મળી જશે સરખી જો આપણો પ્રશ્ન એવો છે PQR એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે Q માંથી SR પરની ઊંચાઈ QM છે એટલે આપણે જો SR પરની ઊંચાઈ QM છે અને PS પરની ઊંચાઈ QN છે એટલે આપણે બંને ઊંચાઈ મૂકી બરાબર એટલે આપણે એક ઊંચાઈ અહીંયા મૂકી છે ને એક ઊંચાઈ આપણે અહીંયા મૂકી છે હવે આપણને એવું કહી કીધું છે કે SR બરાબર 12 સેમી QM બરાબર એટલે એકનો પાયો અને એકની ઊંચાઈ આપેલી છે બે વસ્તુ જે બાજુનો આપણે કીધું છે તો એકનો પાયો ઊંચાઈ બે આપી છે તો પાયો અને ઊંચાઈ પરથી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણે મેળવી શકીએ તો એનું ક્ષેત્રફળ આપણે મેળવવું છે ત્યારે આપણે કેવી રીતે મેળવશું તો કે એટલે ક્ષેત્રફળ મેળવી લીધું છે બરાબર હવે બીજી વાત એકનો આપણને પાયો જ આપેલો છે તો ક્ષેત્રફળના આધારે ઊંચાઈ મેળવવી હોય તો પહેલા ક્ષેત્રફળ જરૂરી છે તેના આધારે ક્ષેત્રફળ પહેલા મેળવું ક્ષેત્રફળ મળી ગયા પછી શું કર્યું તો કે ક્ષેત્રફળ મળી ગયા પછી આપણે ઊંચાઈ મેળવી જો ભાગાકારમાં તો ગુણાકારમાં ગુણાકારમાં તો ભાગાકાર આટલો આપણને ખબર પડી ગઈ થઈ જાય ક્લિયર હવે એના પછી આપણે આગળની વાત કરીએ બરાબર પેલા આપણું કમ્પ્લીટ જોઈ લો આપણે આખું બે જવાબ મળી ગયા ઊંચાઈ બરાબર આપણને કેટલું મળ્યું અહીંયા તો કે 11.4 સેમી અને ક્ષેત્રફળ મળ્યું 91.2 સેમી સ્ક્વેર બરાબર હવે જો પ્રશ્ન નંબર 3 ના મેં તમને કેટલા દાખલા આપ્યા તો કે પ્રશ્ન નંબર 3 ના બે દાખલા પ્રશ્ન નંબર 4 ના બે દાખલા ચાર દાખલા થયા આજના લેક્ચર ની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે કેટલા દાખલા થયા તો કે સ્વાધ્યાય 11.2 ના ત્રીજો ચોથો અને પાંચમો હવે આગળનો જે દાખલો છે 6 7 અને 8 એ આપણે જોશું આવતા લેક્ચરમાં થેન્ક યુ